હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયાસ ચેનલ. આજે આપણે બનાવીશું ખારી શીંગ, જે ઘરે બનાવવી ખૂબ જ આસાન છે. આપણે સામાન્ય રીતે બહારથી ખારી શીંગ લઈ આવતા હોઈએ છીએ, પરંતુ તે ઘરે ખૂબ જ આસાનીથી બની જાય છે. જો તમે પરફેક્ટ મેથડથી ખારી શીંગ બનાવશો તો તમારી ખારી શીંગ બહાર જેવી જ બનશે. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. સૌપ્રથમ આપણે એક મોટી તપેલીમાં પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. અહીંયા પાણીનું એક્ઝેક્ટ માપ લેવાનું નથી, શીંગ ડૂબે એટલું જ પાણી લેવાનું છે. હવે આપણું પાણી ઉકળી ગયું છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને શીંગના દાણા પાણીમાં એડ કરી દેવાના છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરીને જ દાણાને એડ કરવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને હવે આ દાણાને આપણે 10થી 15 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી રાખવાના છે. અને પછી આવી રીતે આપણે નખની મદદથી ચેક કરી લેવાનું છે. જો આપણા દાણા સરસ રીતે પલળી ગયા હોય તો આપણે એક ચારણીની મદદથી દાણામાં રહેલું બધું પાણીને નિતારી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં પાણી નિતારી લીધું છે. હવે આપણે આ દાણામાં મીઠું એડ કરવાનું છે. અહીંયા હું 1.5 ચમચી જેટલું જ મીઠું એડ કરું છું, કારણ કે હું આ દાણાને મીઠામાં જ શેકવાની છું. પરંતુ જો તમે રેતીમાં શેકવાના હોય તો મીઠાનું પ્રમાણ વધારી શકો છો. અહીંયા આપણે 2 લીંબુનો રસ એડ કરવાનો છે. મારી શીંગનું પ્રમાણ વધારે છે એટલે હું 2 લીંબુનો રસ એડ કરું છું. તમે તમારી શીંગ પ્રમાણે લીંબુનો રસ એડ કરી શકો છો. હવે આપણે મીઠું અને લીંબુના રસને દાણા સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા હું આ જ ચારણીમાં દાણામાં મીઠું અને લીંબુ એડ કરી દઉં છું, પરંતુ તમે અલગ વાસણમાં દાણાને લઈને મીઠું અને લીંબુ એડ કરી શકો છો. હવે આ દાણાને આપણે 10 મિનિટ જેટલા રહેવા દેવાના છે, જેથી લીંબુ અને મીઠુંનો ફ્લેવર દાણામાં બેસી જાય. હવે તમે જોઈ શકો છો, જે દાણામાંથી આપણે પાણી નિતારેલું એ પાણી આવું રેડ કલરનું થઈ ગયું છે. જો પાણી બધું નીકળી જાય પછી આપણા દાણા એકદમ સરસ વ્હાઈટ થઈ જાય છે. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે દાણાને સૂકવવાના છે, જેના માટે મેં અહીંયા એક કાપડનો મોટો ટુકડો લીધો છે અને તેમાં આપણે આવી રીતે હાથની મદદથી દાણાને પહોળા પહોળા પાથરી દેવાના છે, છૂટા છૂટા. અહીંયા કોઈ એવી જરૂર નથી કે આપણે પંખા નીચે જ સૂકવીએ કે બહાર સૂકવીએ. તમે ગમે ત્યાં આ દાણાને આવી રીતે સૂકવી શકો છો. અહીંયા આ દાણાને આપણે અડધી કલાક માટે સૂકવવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અડધી કલાક માટે દાણાને સૂકવી દેવાના છે. હવે અડધી કલાક થઈ ગઈ છે તો સરસ દાણા કોરા થઈ ગયા છે. હવે આપણે દાણાને શેકવાના છે, જેના માટે મેં એક મોટા પેનમાં મીઠું લીધું છે. 4-5 મિનિટ જેટલું મીઠું ગરમ થાય પછી આપણે તેમાં દાણા એડ કરવાના છે. અહીંયા બધા દાણા એડ નથી કરવાના. ગરમ કરેલા મીઠામાં જેટલા દાણા સમાય તેટલા જ દાણા એડ કરવાના છે. અહીંયા મેં સિંધવ મીઠું લીધું છે, તમે કોઈ પણ મીઠું લઈ શકો છો. અહીંયા આપણે સૌપ્રથમ ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. શરૂઆતમાં બધું મીઠું દાણાને ચોંટી જશે, પરંતુ ગભરાવાની જરૂર નથી. દાણા જેમ જેમ ગરમ થશે તેમ મીઠું બધું છૂટું પડી જશે. શરૂઆતમાં આપણે 5-1 મિનિટ જેટલી જ ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. પછીથી આપણે લો ટુ મીડિયમ ફ્લેમે જ દાણાને શેકવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા આપણે સતત દાણાને હલાવતા રહેવાનું છે. હવે આપણે એક દાણો લઈને ચેક કરી લેવાનો છે. દાણાની છાલ ઉતરતી નથી અને દાણો પણ અંદરથી પોચો છે, એટલે આ શીંગને હજુ શેકવાની જરૂર છે. જો તમે અહીંયા મીઠાની જગ્યાએ રેતીનો યુઝ કરતા હોય તો રેતીને પાણીએથી ધોઈને ચાળીને જ જે મોટી રેતી હોય એ જ લેવી. ઝીણી રેતી ઘણી વખત દાણા શેકતી વખતે દાણા ફૂટી જાય તેમાં ફસાઈ જતી હોય છે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે 5-1 મિનિટ શેક્યા પછી વળી એક દાણો લઈને આવી રીતે ચેક કરી લેવો. તો તમે જોઈ શકો છો, દાણાની છાલ આસાનીથી ઉતરી જાય છે. તો હવે આપણી શીંગ સારી રીતે શેકાઈ ગઈ છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. દાણા શેકતી વખતે લાસ્ટમાં જ્યારે આપણા દાણા શેકાવવાની થોડીક જ વાર હોય ત્યારે આપણે ધીમા તાપે જ દાણાને શેકવાના છે, ને તો દાણા અંદરથી દાજી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણી શીંગ શેકાઈ ગઈ છે. તો આપણે એક ઘઉં ચાળવાના આંકમાં શીંગને આવી રીતે ચાળી લેવાની છે, જેથી મીઠું બધું નીચેના વાસણમાં જતું રહેશે અને શીંગ આવી રીતે આપણે અલગ વાસણમાં કાઢી લઈશું. હવે આ જ ગરમ મીઠાને આપણે ફરીથી પેનમાં એડ કરી દેવાનું છે અને બાકીની જે શીંગ છે એ પણ આવી જ રીતે આપણે શેકી લેવાની છે. શીંગમાં લીંબુનો રસ એડ કરવાથી શીંગ સરસ કડક બને છે.
તો હવે આપણી બધી શીંગ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો સરસ વ્હાઈટ દાણા શેકાયા છે. શેકવામાં ખાસ ધ્યાન રાખવું. જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.